Hey friends, welcome here again. I am Chetan Soni and our third video for gender change. We are ready for the words. ત્રીજો વિડીયો છે અને મોસ્ટ પ્રોબેબલી જે યુઝ થનારા શબ્દો છે વર્ગ 1, 2, 3ની પરીક્ષા તથા IBPS SSC એક્ઝામમાં પૂછનારા એ વર્ડ્સનું લિસ્ટ તમારી સામે રાખ્યું છે અને ત્રીજો વિડીયો આ છેલ્લા શબ્દો આપણે જોઈએ. એમાં પહેલો જ શબ્દ છે મોનિટર. તો સ્ત્રી જાતિમાં મોનિટરેશ. મોંક એટલે સાધુ, તો સાધ્વીને કહીશું નન. આ મિત્રો આપણે સિનોનિમસમાં અને વન વર્ડ સબસ્ટિટ્યુટમાં પણ જોવાના જ છીએ બધા શબ્દો. મિસ્ટર એટલે શ્રીમાન, તો મિસિસ એટલે શ્રીમતી. મર્ડરર એટલે ખૂની અથવા હત્યારો, તો હત્યારણને કહેવાય છે મર્ડરેશ. નેગ્રો એટલે હબસી લોકો, તો જેમ જીવ એટલે યુહદી લોકો હતા એમ નેગ્રોને હબસી લોકો કહેવાય, તો નેગ્રેશ એટલે હબસી સ્ત્રી જાતિમાં. નેફ્યુ એટલે ભત્રીજો અથવા ભાણેજ, તો નીશ એટલે ભત્રીજી અથવા ભાણી. એ રીતે ઓક્ષ એટલે મિત્રો આમ આખલો થાય, બળદ અથવા આખલો તમે જે કહો એ. ઓક્ષ એટલે આખલો, તો કાઉ એટલે ગાય. પાપા એટલે પિતા માટે પાપા, તો મામા. પીકોક એટલે મોર, તો પિહેન. એ જ રીતે પોએટ એટલે કવિ, તો કવિત્રીને શું કહીશું? પોએટેસ. પ્રિન્સ એટલે રાજકુમાર, તો પ્રિન્સેસ એટલે રાજકુમારી. રેમ એટલે ઘેંટો હોય તો રેમ કહેવાય, તો ઘેટી એટલે યુ. એ જ રીતે મિત્રો ભરવાડને સેફર્ડ કહેવાય, તો સેફર્ડેસ એટલે ભરવાડણ. સર અથવા શ્રીમાન એવું એક ખ્યાતિ છે આર્યા, તો સર, તો એની સામે સ્ત્રીલિંગમાં આપણે કહીશું મેડમ. પછી શાયર એટલે પૂર્વજ, શાયરને પૂર્વજ કહેવાયશું, તો એની સામે એનું પૂર્વજ સ્ત્રી જાતિમાં હોય તો ડેમ. એ જ રીતે મિત્રો સન એટલે પુત્ર, તો ડોટર એટલે પુત્રી. સ્ટેગ એટલે હરણ, તો હિંડ એટલે હરણી. સ્ટેપસન એટલે સાવકો પુત્ર, તો સ્ટેપ ડોટર એટલે સાવકી પુત્રી. તો અહીંયા સાથે હું નેક્સ્ટ વર્ડ છે સ્વૈન એટલે સુંદર યુવક. સ્વૈનનો મતલબ થાય સુંદર યુવક, અથવા ગ્રીક લોકોની વનદેવી, વનદેવ પણ થાય, તો વનદેવી અથવા સુંદર યુવતી એટલે નિમ્ફ કહેવાય છે મિત્રો. NYAMPH નિમ્ફ. એ રીતે ટેલર એટલે દરજી, તો ટેલરેશ એટલે દર્જણ. ટાઈગર એટલે વાઘ, તો ટાઈગ્રેશ એટલે વાઘણ. એ રીતે મિત્રો ટ્રેટર એટલે દેશદ્રોહી અથવા વિશ્વાસઘાતી, ટ્રેટર. તો જો સ્ત્રી જાતિમાં એવી રીતે દેશદ્રોહી અથવા વિશ્વાસઘાતી સ્ત્રી હોય તો ટ્રેટ્રેશ. અંકલ એટલે કાકા અથવા મામા, તો આંટ અથવા આંટી, તો કાકી અથવા મામી અથવા માસી. વાઇસરોય, તો વાઇસરોયનો મતલબ શું થાય મિત્રો? વસાહત, પ્રાંત વગેરેમાં રાજા કે સમ્રાટ વતી શાસન જે કરનાર છે એને વાઇસરોય કહેવાય. હા, તો વાઇસરોય એટલે સ્ત્રી પુરુષ જાતિમાં, તો વાઇસરોઈન એટલે સ્ત્રી જાતિમાં આવશે. એ જ રીતે વોશરમેન એટલે ધોબી, તો વોશર વુમેન એટલે ધોબણ. વિડોવર, યાદ રાખજો મિત્રો, આ બહુ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે. વિડોનું વિડોવર થયું છે. વિડો એટલે વિધવા સ્ત્રી, તો વિડોવર એટલે વિધુર. વિધો એટલે વિધવા નર, એટલે વિડો શબ્દ ઉપરથી વિડોવર બનેલું છે. એ જ રીતે મિત્રો વિઝાર્ડ એટલે જાદુગર અથવા અસાધારણ શક્તિવાળી વ્યક્તિ, અને આપણે એને ભૂત કહીએ છીએ વિઝાર્ડ. તો એ આ બાજુ વિચ એટલે ડાકણ. તો આ સાથે અહીંયા જેન્ડર ચેન્જના વિડીયોઝ ત્રણે અહીંયા પૂરા કરીએ છીએ. અને શીખેલા વર્ડ્સ બધા જ તમે ફરી રિપીટ કરજો. કોઈ જ ટેન્શન ના લેતા કે વધારાના શબ્દ આવે કે નહીં. આમાંથી તમે ફરી જ એક રિપીટ કરીને એ જુઓ કે તમને કયો વર્ડ ભૂલાય છે. તમને જે ભૂલાય એ લ્યો, અને બાકી બધા તમને ફાવતા જ હોય. અને આ સાથે તમે તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરી અને એમને પણ લાભ અપાવો. અને આપણે હવે નેક્સ્ટ સિરીઝમાં મળીશું. ત્યાં લગી ઓલ ધ બેસ્ટ.